વાજતું ગાજતું સાવ સૂનું પડી ગયું છે. આજ મારું ગામડું એકલું પડી ગયું છે. હવે ભાભો ઢોળ ચારતા નથી અને ચપટી બોરે લાવતા નથી. કોઈ છોકરાય હવે ક્યાં રીસાય છે. આ બધું તો હવે જૂનું કહેવાય છે. ધમધમતું પાદર પણ ફીકું પડી ગયું છે. આજ મારું ગામડું એકલું પડી ગયું છે. ગાયોના ધણ હવે છૂટતા નથી. પનિહારીઓના બેડાય હવે બોલતા નથી. ડેલીઓના ડાયરાઓ સૂના પડી ગયા અને બાળકો બધાય મોબાઈલના રવાડે ચડી ગયા. ટેકનોલોજી સામે લાચાર થઈને રડી રહ્યું છે. આજ મારું ગામડું એકલું પડી ગયું છે. એકલું પડી ગયું છે. કે ગામડેથી નીકળવું એક સપનું હતું અને હવે ગામડે જવું એક સપનું બની ગયું. ઈ ઢોર ઢાખર ને રગડા જેવો ચા, ઈ બાપનો ઓટલો ને ઈ માના હાથનો રોટલો કેમ ભૂલાય યાર. ઈ ગામના ચોરે ચાર ભાઈબંધ ભેગા થતા ને ત્યારે આ 4 દીની જિંદગી ખરેખર જીવવા જેવી લાગતી. જ્યારે જિંદગીની જંજાળમાંથી કંટાળી જાવ ને ત્યારે બધુંય પડતું મૂકીને વયાવજો મારા ગામડે. આવો બાપલિયા, આવો વાલીડા, એવા આવકારા તમારો હંધોય બોજ હળવો કરી નાખશે. ગામડાની તાજી હવા તમારામાં નવો પ્રાણ પૂરશે અને એકાદ આટો વાડીએ મારશો ને તો શેર એક લોહી ચડશે. વર્ષોથી ના લાગી હોય એવી મીઠી ભૂખ લાગશે.